વેલકમ એવરીવન. હું છું ભાવિક ધામેચા ફરી એક વખત, અને એ પણ આપણો જે ટોપિક ચાલુ છે એમની સાથે જ, એટલે કે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં. ડિયર ઓલ, અત્યાર સુધી આપણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં એક બેઝિક કન્સેપ્ટ વિશે જોઈ ગયા, ત્યારબાદ પ્રોબ્લેમ 1 સમજી ગયા, પ્રોબ્લેમ 2 સમજી ગયા, અને આજે આપણે સ્ટાર્ટ કરીશું ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન પ્રોબ્લેમ નંબર 3 સી. તો લેટ અસ સ્ટાર્ટ પ્રોબ્લેમ નંબર 3. એઝ યુઝ્યુઅલ આપણું પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ કંઈક આ રીતે આપણને આપેલું હોય છે કે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડની મદદથી આપેલા ઓબ્જેક્ટના 3 અલગ અલગ દેખાવો દોરો. રિપીટ, ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડની મદદથી આપેલા ઓબ્જેક્ટના 3 અલગ અલગ દેખાવો દોરો. તો મતલબ કે કંઈક ઓબ્જેક્ટ આપણને આપેલો હશે, તેમજ ઓબ્જેક્ટના ફ્રન્ટ વ્યૂ જોવા માટેની, સામેનો દેખાવ જોવા માટેની ડાયરેક્શન પણ આપણને આપેલી હશે. એમની ઉપર ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો ઉપયોગ કરી અને એના 3 અલગ અલગ દેખાવો દોરવાના છે. જેમ કે આ રીતે આપણને આપણો ઓબ્જેક્ટ છે એ આપેલો છે, સાથે સાથે એમની આ ડાયરેક્શન પણ આપેલી છે કે જે ડાયરેક્શનનો યુઝ કરી અને આપણે ઓબ્જેક્ટનો ફ્રન્ટ વ્યૂ વિચારવાનો છે. કેમ કે ફ્રન્ટ વ્યૂનો વિચારી લઈએ ત્યારબાદ જ આપણે એનો સાઇડ વ્યૂમાં ફોકસ કરી શકીશું. એટલે આ ડાયરેક્શનનો યુઝ કરી અને આપણે ફ્રન્ટ વ્યૂ વિચારીશું. એવી જ રીતે ટોપ વ્યૂ વિચારવા માટે આપણે વિડીયોમાં દર્શાવેલી ડાયરેક્શનનો યુઝ કરીશું. ફ્રન્ટ વ્યૂ, ટોપ વ્યૂ અને ત્યારબાદ સાઇડ વ્યૂ વિચારવા માટે આપણે વિડીયોમાં દેખાય છે મુજબ આ ત્રીજી ડાયરેક્શનનો યુઝ કરીશું. ડિયર ઓલ, અહીં તમને એક વાત કહેવા માગીશ કે અગાઉના જે આપણે 2 પ્રોબ્લેમ જોઈ ગયા, ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન પ્રોબ્લેમ 1 અને ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન પ્રોબ્લેમ 2, એ બંનેમાં જે ઓબ્જેક્ટ આપેલો હતો જેના આપણે 3 દેખાવો ડ્રો કરવાના હતા, તો એ દેખાવોને આપણે 2Dમાં કન્વર્ટ કર્યા પહેલાં વિડીયોમાં આપણે એનું 3D એનાલિસિસ કર્યું હતું, જેથી કરીને તમને ગાઈડન્સ મળી શકે, તમને રેફરન્સ મળી શકે. કેમ કે તમારા માટે એ શરૂઆતના વિડીયો હતા, નવા વિડીયો હતા. પણ આજે જે આપણે અહીં વિડીયો સ્ટાર્ટ કર્યો છે, જે પ્રોબ્લેમ સ્ટાર્ટ કર્યો છે, એમાં કોઈ પ્રકારનો રેફરન્સ, કોઈ પ્રકારના ગાઈડન્સ માટે આપણે 3D એનાલિસિસ કરેલું નથી. કેમ કે એ હવે તમારે મનમાં વિચારવાનું છે, તમારે એની પ્રેક્ટિસ પાડવાની છે. એટલે ડાયરેક્ટલી આપણે આપણા મનમાં ફ્રન્ટ વ્યૂ, સાઇડ વ્યૂ અને ટોપ વ્યૂને ઇમેજિન કરી અને એનું ડાયરેક્ટલી 2Dમાં કન્વર્ટ કરવાનું છે. તો વિચારીએ કે આપેલા ઓબ્જેક્ટ પરથી ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન્સની શરૂઆત કરીએ. અને આપણે જાણીએ છીએ મુજબ એના માટે આપણે સૌપ્રથમ એક સુટેબલ લંબાઈની XY રેખા વિચારીશું. હવે અહીંયા આપણને ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડ ઉપયોગ કરવાનું કીધું છે. તો આપણે અગાઉ બેઝિક કન્સેપ્ટમાં જોઈ ગયા મુજબ કે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડમાં હંમેશા ફ્રન્ટ વ્યૂથી શરૂઆત કરીશું અને તે XY રેખાની ઉપર જોવા મળે છે. અને એ ફ્રન્ટ વ્યૂ કંઈક આવી રીતે તૈયાર થશે. હવે આ ફ્રન્ટ વ્યૂનું જો એનાલિસિસ કરીએ, સાંભળજો ડિયર સ્ટુડન્ટ્સ. સૌપ્રથમ 3Dના બેઝમાં તમે વિચારો, ફ્રન્ટ વ્યૂ ડાયરેક્શનને વિચારો, તો એમના બેઝમાં આપણને એક રેક્ટેંગલ ટાઈપની એક સ્ટ્રીપ જોવા મળશે, એક પટ્ટી જોવા મળે છે. જ્યાં સૌપ્રથમ આપણે એ તૈયાર કરીશું, જે સાથે સાથે તમે 2Dમાં પણ વિચારી શકો છો. હવે ડાબી બાજુથી એ બેઝની પટ્ટી જો શરૂઆત કરીએ તો લંબચોરસના રૂપમાં આગળ વધશે અને જમણી બાજુએ 3Dમાં જોતાં તમને ગોલાઈ સ્વરૂપ દેખાય છે. હવે જો તમે એને 2Dમાં કન્વર્ટ કરવા જાઓ અને સામેના દેખાવથી એ ગોલાઈને તમે જો તો એ સીધી વર્ટિકલ રેખા દેખાશે. એટલે આપણે 2Dમાં સૌપ્રથમ નીચે એક હોરિઝોન્ટલ સ્ટ્રીપ, એક આડી પટ્ટી બેઝમાં બનશે અને ત્યારબાદ ગોલાઈના રૂપમાં રહેલી એક વર્ટિકલ સ્ટ્રીપ, એક ઊભી પટ્ટી જોવા મળશે. હવે આપેલા ઓબ્જેક્ટને જો તમે ઉપરથી એનાલિસિસ કરો તો તમને યુ આકારનો એક સ્લોટ જોવા મળે છે. જે યુ આકારનો સ્લોટ છે ફ્રન્ટ વ્યૂથી વિચારતા જોઈ શકીશું નહીં. મતલબ કે ત્યાં આપણે એની હિડન લાઇન બતાવવી પડે. તો એ આપણે આપણા ફ્રન્ટ વ્યૂ જે બનાવ્યો છે, જે XY રેખા ઉપર મૂકેલો છે, તેની બેઝમાં આપણે એક હિડન લાઇન દર્શાવી છે. તો એ હિડન લાઇન છે યુ આકારના સ્લોટ માટેનો. હવે જો પાછા ફ્રન્ટ વ્યૂમાં આગળ વધીએ તો અત્યારે આપણે બેઝ કમ્પ્લીટ કર્યો, જેમાં આપણને એક હોરિઝોન્ટલ સ્ટ્રીપ અને એક વર્ટિકલ સ્ટ્રીપ, એક આડી રેખા અને ઊભી રેખા સૂતેલો હોય તેવો એલ આકારના રૂપમાં જોવા મળી. હવે જો વળી 3Dમાં જોઈએ તો ગોલાઈની આગળ તમે આવો, ગોલાઈથી ડાબી બાજુએ તમે આગળ 3D એનાલિસિસ કરો, 3D ઓબ્જેક્ટમાં વિચારો, તો તમને એક લંબચોરસ દેખાશે અને એ લંબચોરસમાં ઉપરની બાજુએ અર્ધવર્તુળ જેવું જોઈ શકાય છે. એ 3Dમાંથી આપણે સીધું 2Dમાં કન્વર્ટ કરી અને ઇઝીલી ડ્રો કરી શકીએ છીએ. ત્યારબાદ એ અર્ધવર્તુળથી આગળ તમે વધો 3Dમાં અને તો તમને ડાયરેક્ટલી એક ઇન્ક્લાઇન લાઇન ફ્રન્ટ વ્યૂમાં જોઈ શકો છો.
અને એ ઇન્ક્લાઇન લાઇન પણ આપણે સીધી આપણા 2Dમાં કન્વર્ટ કરી અને ઇઝીલી ડ્રો કરી શકીએ છીએ. તો અહીં આપણે આપણો ફ્રન્ટ વ્યૂ કમ્પ્લીટ કર્યો છે. ડિયર સ્ટુડન્ટ્સ, શાંતિથી વિચારજો. અગાઉના પ્રોબ્લેમની જેમ અહીં આપણે કોઈ 3D એનાલિસિસ બતાવેલું નથી. 3D એનાલિસિસ તમારી રીતે જ વિચારવાનું છે, તમારા મનમાં જ ઇમેજિન કરવાનું છે. તો ફ્રન્ટ વ્યૂ જોતા હોય તો ફ્રન્ટ વ્યૂની ડાયરેક્શનમાં જેટલી પણ વસ્તુ તમને 3Dમાં દેખાતી હોય, આપેલા ઓબ્જેક્ટમાં દેખાતી હોય, એ બધી જ વસ્તુ આપણે 2Dના રૂપમાં ડ્રો કરવાની રહેશે. આવી જ રીતે ટોપ વ્યૂ વિચારીએ, એટલે કે આપણે ઉપરની ડાયરેક્શનથી વિચારીએ તો આપણો ટોપ વ્યૂ કંઈક આ રીતે તૈયાર થશે. અને જો એમનું એનાલિસિસ વિચારવામાં આવે તો તમે જોઈ શકો ડિયર સ્ટુડન્ટ્સ કે ફ્રન્ટ વ્યૂની જે વિડ્થ છે, ફ્રન્ટ વ્યૂની જે પહોળાઈ છે, એટલી જ પહોળાઈથી આપણે આપણા ટોપ વ્યૂનો બેઝ તૈયાર કરી શકીએ. તે પણ તમે પ્રોજેક્શન રેખાથી વેરીફાઈ કરી શકો છો. હવે ટોપ વ્યૂ માટે સૌપ્રથમ 3Dમાં આપણા ઓબ્જેક્ટમાં જે ગોલાઈવાળો પોર્શન વિચારીએ તો એ ઉપરથી જોતાં આપણે એક વર્ટિકલ સ્ટ્રીપ દેખાશે, જે પણ આપણે પ્રોજેક્શન રેખાથી વેરીફાઈ કરી અને ડાયરેક્ટલી એક સ્ટ્રીપ બનાવી શકીશું. ત્યારબાદ આગળ વધીએ હાફ સર્કલવાળા પોર્શનમાં. તો જે હાફ સર્કલ છે કે જેની બંને બાજુએ સાઈડમાં સ્ટ્રીપ પડેલી છે, એ સાઈડની સ્ટ્રીપ આપણે બે બતાવી છે. તમે ફ્રન્ટ વ્યૂમાં જે હાફ સર્કલ છે ત્યાંથી સીધી પ્રોજેક્શન રેખા ખેંચીને પણ વેરીફાઈ કરી શકો છો. તેમજ જે હાફ સર્કલ છે, જે સામેથી જોતા હાફ સર્કલ જોવા મળતું હતું, પણ જો આપણે એને ઉપરથી જોઈશું તો આપણને સીધી રેખા જ જોવા મળે છે. એટલે એ પણ કંઈક વિડીયોમાં દેખાય છે મુજબ તૈયાર થશે. ત્યારબાદ આગળ વધીએ પેલી ઇન્ક્લાઇન લાઇન. જે ઇન્ક્લાઇન લાઇન તમને ફ્રન્ટ વ્યૂમાં ઇન્ક્લાઇન્ડ જ દેખાતી હતી, એ ઇન્ક્લાઇન લાઇન ટોપ વ્યૂથી જોતાં પ્યોર હોરિઝોન્ટલ જ જોવા મળે છે. ત્યારબાદ ઓબ્જેક્ટમાં જોતાં એ ઇન્ક્લાઇન લાઇનથી આગળ યુ સ્લોટ દેખાય છે. હવે આ યુ સ્લોટ છે જે ફ્રન્ટ વ્યૂમાં જોઈ શકાતો નહોતો, જેને આપણે ફ્રન્ટ વ્યૂમાં શોર્ટ ડેસીસથી દર્શાવ્યો હતો, એ યુ સ્લોટ ટોપ વ્યૂમાં ક્લિયરલી જોઈ શકાય છે. એટલા માટે આપણે એને ક્લિયરલી દર્શાવવો પડે છે. તો ડિયર સ્ટુડન્ટ્સ, આ રીતે યોગ્ય માપની મદદથી, યોગ્ય પ્રોજેક્શન રેખાની મદદથી આપણે આપણો ટોપ વ્યૂ પણ કમ્પ્લીટ કરી શકીએ છીએ. અને હવે જો સાઇડ વ્યૂ તરફ આગળ વધીએ તો ડિયર સ્ટુડન્ટ્સ, ઓબ્જેક્ટની જે ફ્રન્ટ વ્યૂની ડાયરેક્શન આપેલી છે, એ ડાયરેક્શન એકોર્ડિંગ ટુ આપણે સમજી શકીએ કે સાઇડ વ્યૂમાં આપણે ઓબ્જેક્ટનો લેફ્ટ હેન્ડ સાઇડ વ્યૂ ડાબી બાજુનો દેખાવ જ ડ્રો કરી શકીશું. પણ આપણને ખબર છે કે આપણે ફર્સ્ટ એંગલ પ્રોજેક્શન મેથડનો યુઝ કરીએ છીએ, એટલા માટે એ ડાબી બાજુનો દેખાવ છે એ ડ્રો કરવાનો રહેશે ફ્રન્ટ વ્યૂની જમણી બાજુએ. તો એક આપણને કંઈક આ રીતે જોવા મળશે. અને હવે આપણે આપણા લેફ્ટ હેન્ડ સાઇડ વ્યૂનું એનાલિસિસ કરીએ તો યાદ રાખજો સ્ટુડન્ટ્સ કે ફ્રન્ટ વ્યૂની જે હાઇટ છે એટલી જ હાઇટ સાઇડ વ્યૂની જોવા મળે છે. ફ્રન્ટ વ્યૂની જે હાઇટ છે એટલી જ હાઇટ સાઇડ વ્યૂની જોવા મળે છે. અહીં કેવું છે કે ફ્રન્ટ વ્યૂની વિડ્થ જેટલી વિડ્થ ટોપ વ્યૂની જોવા મળે છે અને ફ્રન્ટ વ્યૂની હાઇટ જેટલી હાઇટ સાઇડ વ્યૂની જોવા મળે છે, જે તમે પ્રોજેક્શન રેખાથી વેરીફાઈ પણ કરી શકો છો. હવે જો બેઝ વિશે વિચારીએ તો આપેલા ઓબ્જેક્ટના સાઇડ વ્યૂના બેઝમાં જો તમે નજર કરો તો બેઝમાં એક યુ આકારનો સ્લોટ પડેલો છે. જે યુ આકાર છે એ ઉપરથી જોવામાં આવે તો વ્યવસ્થિત રીતે જોઈ શકાય, પરંતુ સાઇડ વ્યૂથી જોવામાં આવે તો એક પ્રકારનું એક બોક્સ જ જોવા મળે છે. તો જો તમે 2Dમાં વિચારો આપણો સાઇડ વ્યૂ, તો આપણે એક પ્રકારનો બોક્સ છે યુ આકારના સ્લોટમાં જોવા મળે છે. સાથે સાથે એ સ્લોટની બંને બાજુએ એક બેઝ તૈયાર કરવામાં આવેલ છે. હવે જો તમે ઇન્ક્લાઇન લાઇન ઉપર ફોકસ કરો તો એ ઇન્ક્લાઇન લાઇન છે એ આપણે સાઇડ વ્યૂથી વિચારતા એક વર્ટિકલ લાઇન જોવા મળે છે. અને આ ઇન્ક્લાઇન લાઇનની ઊંચાઈ રહેશે પહેલાં હાફ સર્કલવાળા બોક્સની ઊંચાઈ જેટલી, જે તમે ફ્રન્ટ વ્યૂની પ્રોજેક્શન લાઇનથી વેરીફાઈ પણ કરી શકો છો. તેમજ જે ગોલાઈ લાઇન છે ઓબ્જેક્ટમાં, તેટલી ઊંચાઈની આપણે ગોલાઈની એક ચાપ પણ લગાવી અને આપણા સાઇડ વ્યૂને 2Dમાં વ્યવસ્થિત રીતે કન્વર્ટ કરી શકીશું. હવે વાત કરીએ બાકી રહી ગયેલું અર્ધવર્તુળ. જે અર્ધવર્તુળ ફ્રન્ટ વ્યૂથી જોઈ શકાતું હતું, જે તમે આપણા 2Dમાં જોઈ શકો છો, એ જ અર્ધવર્તુળ આપણે સાઇડ વ્યૂથી વિચારીએ તો આપણે દેખાતું નથી, જોઈ શકાતું નથી. એટલા માટે આપણે આપણા સાઇડ વ્યૂમાં એને હિડન લાઇનથી દર્શાવેલું જોવા મળે છે. તેમજ ઇન્ક્લાઇન લાઇનની પણ કંઈક પહોળાઈ છે, એ પહોળાઈ પણ આપણે ઊભી રેખાના રૂપમાં આપણા સાઇડ વ્યૂમાં દર્શાવેલી છે. હવે સાઇડ વ્યૂથી જોતાં એ જ ઇન્ક્લાઇન લાઇનની બાજુમાં આપણને એક ચોરસ જેવું બોક્સ દેખાય છે, જે પેલા હાફ સર્કલવાળા બોક્સનો એક એરિયા છે. તો એને પણ આપણે સાઇડ વ્યૂમાં બતાવવું પડે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ઇન્ક્લાઇન લાઇન અને તે બોક્સના એરિયાની અંદરની બાજુએ જ આપણે શોર્ટ ડેસીસ લાઇન બતાવી છે, જે આપણા હાફ સર્કલની શોર્ટ ડેસીસ લાઇન જોવા મળે છે.
તો સ્ટુડન્ટ્સ આ રીતે આપણે આપેલા ઓબ્જેક્ટનો સાઇડ વ્યૂ એટલે કે લેફ્ટ હેન્ડ સાઇડ વ્યૂ છે એનું એનાલિસિસ કમ્પ્લીટ કરી શકીએ છીએ અને એને ડ્રો કરી અને એમનું નામ નિર્દેશન દર્શાવી શકીએ છીએ. તો સ્ટુડન્ટ્સ અહીં આપણે આપેલા ઓબ્જેક્ટના 3D એનાલિસિસને ડ્રો કર્યા વગર માત્ર ને માત્ર મનમાં જ એનાલિસિસ કરી મનમાં જ ઇમેજિન કરી અને આપણે 3 ડ્રોઈંગ છે 3 વ્યૂ છે ડ્રો કર્યા છે. પણ યાદ રાખજો સ્ટુડન્ટ્સ, જ્યારે પણ તમે ડ્રો કરવા બેસો ત્યારે અગાઉ મેં કીધેલું છે મુજબ કે માપ સાઇઝનું ખૂબ જ મહત્ત્વ છે. ગિવન ઓબ્જેક્ટના આપેલા માપ દ્વારા જ આપણે આપણા 3 દેખાવો છે એને 2Dમાં કન્વર્ટ કરીશું. ઓકે, તો સ્ટુડન્ટ્સ આજનો આપણો આ જે પ્રોબ્લેમ છે, આજનો આપણો આ જે લેક્ચર છે કે જે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન્સનો આપણી સિક્વન્સ મુજબનો પ્રોબ્લેમ નંબર 3 છે જે અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. અને જેમાં પણ એઝ યુઝ્યુઅલ આપણે આપેલા ઓબ્જેક્ટના 3 દેખાવો ડ્રો કર્યા છે. એમનો સામેનો દેખાવ, એમનો ઉપરનો દેખાવ અને એમનો ડાબી બાજુનો દેખાવ, અને એ પણ કોઈ એનાલિસિસ વગર, એનાલિસિસના ડ્રોઈંગ વગર, કોઈ રેફરન્સ વગર. તો મળીશું પાછા ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનના કોઈ નવા ટોપિક સાથે, કોઈ નવા પ્રોબ્લેમ સાથે. બાય બાય.